અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા પાટિયાકુવા ગામના વતની નગીનભાઈ ભાગોરા આર્મીમેન તરીકે અરુણાચલ પ્રદેશ ખાતે ફરજ બજાવતા હતા. તેઓને છેલ્લા 3 દિવસથી ફરજ દરમિયાન શ્વાસની તકલીફ થતા સારવાર અપાઈ હતી. તેમ છતાં બીમારી કાબૂમાં ન આવતા તેઓનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મૃતક આર્મી જવાનના મૃતદેહને આજે વહેલી સવારે અરુણાચલ પ્રદેશથી વિમાન મારફતે અમદાવાદ લવાયો હતો અને ત્યારબાદ તેમના વતન પાટિયાકુવા ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેઓને રાષ્ટ્રીય સન્માન સાથે ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ વિદાય આપી અગ્નિ સંસ્કાર કરાયા હતા.